અમરેલીમાં રાજકમલ ચોક ખાતે કોંગ્રેસ દ્વારા લસણ અને ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા મફતમાં લસણ અને ડુંગળી વેચી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લામાં હાલ આ વર્ષે ખૂબ જ ઓછા વરસાદની દુષ્કાળની પરિસ્થિતિ આ વિસ્તારમાં ખેડૂતો કરી રહ્યા છે, ત્યારે હાલ ખેડૂતોને લસણ અને ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અર્જુનભાઈ સોસાણી આગેવાની હેઠળ અમરેલીમાં રાજકમલ ચોક ખાતે કોંગ્રેસ આગેવાન શરદભાઈ ધાણાનીની ઉપસ્થિતિમાં લસણ અને ડુંગળીના પોક્ષણક્ષમ ભાવો ન મળતા હોવાથી લોકોને મફતમાં લસણ અને ડુંગળી આપીને રોષ વ્યક્ત કર્યો હતો, ત્યારે બહોળી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસ દ્વારા રાજકમલ ચોકમાં ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા, જેમાં રાજકમલ ચોક ખાતે મોંઘવારીની વિરુદ્ધ કોંગ્રેસ દ્વારા ડુંગળી તેમજ લસણનું મફત વિતરણ કરીને ખેડૂતોને પૂરતું પોષણ ભાવ આપવાની માંગ કરી સૂત્રોચ્ચારને મોંઘવારીના નારા લગાવી હોવાનું જાણવા મળ્યું હતું. વેચાતું નથી, 100 રૂપિયા વેચાતું નથી. ગઈકાલે કોંગ્રેસના અમારા અમરેલી જિલ્લાના આગેવાનોને અભિનંદન આપીશ કે તેમણે મફતમાં લસણ અને ડુંગળી આપી. જસદનના લોકોએ તો જાહેર કર્યું હતું કે કોઈ પણ મિનિસ્ટર અહીં આવશે તો એક કોથળો અમે એને ડુંગળી અને એક કોથળો લસણ મફતમાં આપશું, અમને કંઈક આપે. અશોક મણવર, આઝાદ ન્યૂઝ, અમરેલી.